ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નવ આપણું ઘર પૃથ્વી. આ પાઠમાં આપણે આગલા વિડીયોમાં જોયું સૌર પરિવાર એટલે શું. સૌર પરિવાર છે તેમાં કયા કયા ગ્રહોનો સમાવેશ થાય છે તેના વિશે આપણે વાત કરી હતી. આંતરિક ગ્રહો બાહ્ય ગ્રહો કયા કયા છે તેના વિશે આપણે માહિતી મેળવી અને સૂર્ય છે તેના વિશે પણ આપણે માહિતી મેળવી. તો જોઈએ બાકીના સૌરમંડળ છે સૌર પરિવાર એના ગ્રહો વિશે સમજીએ. પહેલું બુધ. આ ગ્રહ સૂર્યની સૌથી નજીક છે. બુધ ગ્રહ છે એ કેવો છે, સૂર્યથી સૌથી નજીક છે. તે પીળાશ પડતા રંગનો છે. બુધ છે તેનો રંગ કેવો છે, તો કે પીળાશ પડતો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી. બુધ ગ્રહ છે તેને વાતાવરણ નથી અને તેને ઉપગ્રહ પણ નથી. પૃથ્વી પરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે. બુધ ગ્રહને આપણે જોવો હોય તો પૃથ્વી પરથી જોવા માટે આપણે બુધ ગ્રહ ક્યારે જોઈ શકીએ, તો કે સૂર્યોદય પહેલાં, જ્યારે સૂર્ય ઉગે છે તેની પહેલાં અને સૂર્ય આથમે છે તેના પછી થોડો સમય એ આકાશમાં દેખાય છે. બીજું શુક્ર. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. સૌર પરિવાર છે તેનો ચમકતો ગ્રહ કયો છે, તો કે શુક્ર છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. અને કદ અને વજનમાં આપણે જોઈએ તો કેના જેવો છે, તો કે પૃથ્વી જેવો જ છે. એટલે જ શુક્રને છે એ પૃથ્વીનો જોડિયો ભાઈ પણ કહેવામાં આવે છે. પ્રશ્નમાં પૂછાઈ શકે. તે ચળકાટમાં ચંદ્રને મળતો આવે છે, તેને એક પણ ઉપગ્રહ નથી. અને ચળકાટમાં જોઈએ તો કેના જેવો, તો કે ચંદ્રને મળતો આવે છે. અને શુક્ર ગ્રહ છે તેને એક પણ ઉપગ્રહ નથી. બુધને પણ ઉપગ્રહ નથી અને શુક્રને પણ ઉપગ્રહ નથી. તેની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ આવરણોને કારણે તેનો અભ્યાસ બહુ થઈ શક્યો નથી. અને આ જે શુક્ર ગ્રહ છે એની આસપાસ વાયુઓ અને વાદળોનું ઘટ એટલે કે ઘાટું આવરણ છે, તેના કારણે તેનો વધારે પડતો અભ્યાસ પણ થઈ શક્યો નથી. ત્રીજું પૃથ્વી. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. ક્યાં, તો કે શુક્ર અને મંગળ આ બંને ગ્રહ છે તેની વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પોતાની ધરી પર 24 કલાકમાં એક આંટો પૂરો કરે છે. અને પૃથ્વી છે એને પોતાની ધરી પર આંટો મારતા કેટલો સમય લાગે છે એક આંટો, તો કે 24 કલાકમાં એક આંટો પૂરો કરે છે. જ્યારે સૂર્યની આસપાસ લગભગ 365 દિવસમાં એક આંટો પૂરો કરે છે. અને સૂર્યની આસપાસ ફરવું હોય તો એને ફરવા માટે એક આંટો પૂરો કરવા માટે કેટલા દિવસ થાય છે, તો કે 365 દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર દિવસ રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જ જોવા મળે છે. પૃથ્વીને એક ઉપગ્રહ ચંદ્ર છે. અને પૃથ્વી ઉપર જે દિવસ અને રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ જોવા મળે છે એ ઘટનાઓ છે એ ફક્ત પૃથ્વી ઉપર જ જોવા મળે છે. અને પૃથ્વીને એક ઉપગ્રહ છે, જે કયો છે, ચંદ્ર છે. ચંદ્ર પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે. તેને પૃથ્વીની ફરતો એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર પણ તેને એક આંટો પૂરો કરતા 29.5 દિવસ લાગે છે. અને પૃથ્વીની ફરતે ચંદ્રને એક આંટો પૂરો કરવો હોય અથવા તો પોતાની ધરી ઉપર એક આંટો પૂરો કરવો હોય ચંદ્રને, તો 29.5 દિવસ લાગે છે. ખાસ ધ્યાન રાખજો, પૃથ્વીની ફરતે ચંદ્રને આંટો પૂરો કરવો હોય એક તો 29.5 દિવસ લાગે છે, અને પૃથ્વી પોતાની ધરી પર કેટલા કલાકમાં એક આંટો પૂરો કરે છે, 24 કલાકમાં એક આંટો પૂરો કરે છે. અને સૂર્યની આસપાસ, તો કે 365 દિવસમાં એક આંટો પૂરો કરે છે પૃથ્વી. એમસીક્યુમાં આવી વસ્તુ આવી શકે. ચંદ્ર પણ વાતાવરણ નથી. ચંદ્ર પર વાતાવરણ છે નહીં. આગળ આપણે જોયું હતું કોને વાતાવરણ નહોતું, બુધને પણ વાતાવરણ નથી. ચંદ્ર ઉપર પાણી અને વાતાવરણ ન હોવાથી તેના ઉપર જીવન નથી. ચંદ્ર ઉપર પાણી પણ નથી અને વાતાવરણ નથી, તેથી તેના ઉપર જીવન પણ શક્ય નથી. ચંદ્ર પર પ્રકાશિત છે. ચંદ્ર છે એ પર એટલે કે બીજાના પ્રકાશ ઉપર આધારિત છે. ચંદ્રને સૂર્ય પ્રકાશિત કરે છે. ચંદ્રને કોણ પ્રકાશિત કરે છે, તો કે સૂર્ય દ્વારા ચંદ્ર છે એ પ્રકાશિત થાય છે. ચંદ્રની સપાટી ઉપર ઉલ્કાપાત થતા હોવાથી તેની ઉપર ખૂબ મોટા ખાડાઓ પડી ગયા છે. અહીં મૃત જ્વાળામુખી આવેલા છે. હવે ચંદ્રની સપાટી છે ત્યાં ઉલ્કાપાત કેટલી વાર થયું છે, તેના કારણે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને ત્યાં મૃત જ્વાળામુખી પણ આવેલું છે. ચોથું મંગળ.
લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. કેવા? તો કે લાલ રંગનો મંગળ ગ્રહ છે અને સુંદર ચમકતો છે. મંગળને આછું વાતાવરણ છે. મંગળને વાતાવરણ કેવું છે? આછું વાતાવરણ છે. મંગળ ઉપર ઋતુઓ પ્રમાણે પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહ છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકાસવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મંગળ છે એ ગ્રહ ઉપર શું છે? તો કે જે ઋતુ હોય એ ઋતુ પ્રમાણે પૃથ્વીમાં જે રીતે હોય, ઠંડીમાં ઠંડી ગરમીમાં ગરમી, એના કરતાં થોડી વધારે પ્રમાણમાં ઠંડી અને ગરમી પડે છે. અને મંગળ ગ્રહ છે તેને બે ઉપગ્રહ છે. પૃથ્વીને કેટલા ઉપગ્રહ હતા? પૃથ્વીને એક ઉપગ્રહ હતો ચંદ્ર, અને મંગળ છે એને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવાના પણ પ્રયત્નો કરી રહ્યા છે. પાંચમું, ગુરુ. ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુ છે કેવો? તો કે આછો પીળાશ પડતો અને સફેદ ગ્રહ છે. ગુરુને આસપાસ વાયુનું વાતાવરણ છે. અને ગુરુને પણ વાતાવરણ છે. કેવું છે? તો કે આસપાસ વાયુઓનું વાતાવરણ છે. અને આ ગ્રહ ખૂબ ઠંડો હશે તેવું મનાય છે. અને ગુરુ ગ્રહ છે એ કેવો? તો કે ઠંડો હોય એવું માનવામાં આવે છે. તે સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે. સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? તો કે ગુરુ ગ્રહ છે એ સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે. ચમકતો ગ્રહ કયો છે? તો કે શુક્ર છે. સૌથી નજીકનો ગ્રહ બુધ છે. આ રીતે બધા ગ્રહોનું યાદ રાખવાનું છે. ગુરુને 79 ઉપગ્રહો છે. ગુરુને કેટલા? તો કે 79 ઉપગ્રહો છે. જેમાં પણ વૈજ્ઞાનિકોમાં મતમતાંતર જોવા મળે છે. આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે. અને આ 79 ગ્રહો છે તેમાં વૈજ્ઞાનિકો પણ મતમતાંતર જોવા મળે છે. અને આ મોટા ભીમકાય ગ્રહ છે ગુરુ, એને જોવા માટે દૂરબીનથી પણ જોતા ટપકાવાળી સપાટી છે એ મનોહર લાગે છે. શનિ સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છે. સૌર પરિવાર છે તેમાં ગુરુ ગ્રહ અને યુરેનસ આ બંનેની વચ્ચે કોણ આવેલું છે? શનિ આવેલો છે. ગુરુ પછીનો મોટો ગ્રહ છે શનિ. નીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે. કહેવાય તો કે નીલા રંગના એમાં તેજસ્વી વલયો છે તેનાથી તે ગ્રહ છે એ ખૂબ જ સુંદર લાગે છે. આ શનિ ગ્રહ છે. વલયોને કારણે તે જુદો તરી આવે છે અને એમાં વલયો છે તેને કારણે બધાથી અલગ જ તરી આવે છે. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય શનિને પાઘડીયો ગ્રહ પણ કહે છે. અને એ વલય તમે જોઈ શકો છો કેના જેવું લાગે? તો કે માથામાં જે પાઘડી હોય છે તેના જેવું લાગે છે. એટલા માટે થઈને શનિ છે શનિ ગ્રહ એને પાઘડીયો ગ્રહ પણ કહેવામાં આવે છે. શનિને 62 કરતાં વધારે ઉપગ્રહ છે. શનિને કેટલા? તો કે 62 કરતાં વધારે ઉપગ્રહો છે. સૂર્યથી દૂર હોવાને કારણે સપાટીનું તાપમાન ઓછું છે. અને સૂર્યથી ઘણો દૂર છે શનિ ગ્રહ છે એ, તેના કારણે તેની સપાટીનું તાપમાન છે એ ખૂબ જ ઓછું છે. સાતમું, યુરેનસ પૃથ્વીથી એટલો દૂર છે કે તે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. અને આ જે યુરેનસ ગ્રહ છે એ પૃથ્વીથી એટલો દૂર છે કે એ સામાન્ય દૂરબીન હોય તો તેનાથી જોઈ શકાતો નથી. સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું છે. અને સૂર્યનું તેજ કેવું છે? તો કે આછી ચાંદની જેવું છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ 1781માં આ ગ્રહ શોધી કાઢ્યો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે. યુરેનસ ગ્રહ છે એ કોને શોધી કાઢ્યો છે? તો કે વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રી છે. તેને 1781માં આ ગ્રહ શોધી કાઢ્યો હતો અને આ ગ્રહ છે એ ખૂબ જ ઠંડો છે. આઠમું, નેપચ્યુન. આ ગ્રહ નીલા રંગનો છે. નેપચ્યુન છે એ કેવો? તો કે લીલા રંગનો છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. નેપચ્યુન છે એ લીલા રંગનો છે અને એમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. અને આ ગ્રહ પર આપણે પૃથ્વી ઉપર જેમ ઋતુ પરિવર્તન થાય છે એ જ રીતે નેપચ્યુનમાં પણ એ ગ્રહ ઉપર પણ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. તમે જોઈ શકો છો અહીં સૌર પરિવાર આપેલું છે. બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન.